હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું ગરમ મસાલો, જેને તમે કોઈપણ શાક કે દાળમાં યુઝ કરી શકો છો. એને બનાવવું ખૂબ જ સરળ છે અને આ ઘરનો બનાવેલો હોય છે તો એકદમ ફ્રેશ પણ હોય છે અને માર્કેટથી સસ્તો પણ પડે છે. અને આનાથી પહેલાં પણ મેં ચાટ મસાલો, બિરયાની મસાલો, પાઉંભાજી મસાલો, દાબેલી મસાલો, ઉસળ મસાલો, સાંભર મસાલો અને ચા મસાલાની રેસીપી અપલોડ કરેલી છે. એ બધાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. જો તમારે એમાંથી કોઈ મસાલો જોઈને બનાવવો હોય તો તમે એ પણ બનાવી શકો છો. તો ચલો એને બનાવવાની સામગ્રી જોઈ લઈએ. ગરમ મસાલો બનાવવા માટે મેં અહીંયા સૂકા આખા ધાણા લીધા છે. આ 3.5 મોટી ચમચી જેટલા છે. જીરું લીધું છે 2 મોટી ચમચી. લવિંગ લીધા છે 1 મોટી ચમચી. કાળા મરી લીધા છે 2 ચમચી. સૂંઠ પાવડર લીધો છે 1/2 મોટી ચમચી. 2 મીડિયમ સાઇઝના મેં તમાલપત્ર લીધા છે. 1 ઇંચના મેં 7 ટુકડા તજના લીધા છે. આ જુઓ, આ રીતના મેં 7 ટુકડા લીધા છે. 1 મેં કાળો મોટો એલચો લીધો છે. 1 ફૂલ જાવંત્રીનું લીધું છે. 2 નંગ બાદિયા એટલે કે સ્ટાર ફૂલ લીધા છે. 1/8 ટીસ્પૂન જેટલો જાયફળ પાવડર લીધો છે. જે આ રીતનું જાયફળ આવે છે અને મેં ઘસીને 1/8 ટીસ્પૂન જેટલું લઈ લીધું છે. અને મીઠું લીધું છે મેં 1/4 ટીસ્પૂન. મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે, જેમાં આપણે સૂકા ધાણા નાખશું, જીરું નાખશું, તમાલપત્રને નાના ટુકડામાં તોડીને નાખશું આ રીતે, તજ નાખશું, લવિંગ નાખશું, કાળા મરી, મોટી ઇલાયચી, જાવંત્રી અને બાદિયા પણ નાખી દઈશું. હવે આ બધા જ ખડા મસાલાને આપણે ધીમા તાપે રોસ્ટ કરી લઈશું. જ્યાં સુધી એમાંથી સરસ સ્મેલ ના આવે ત્યાં સુધી એને ધીમા તાપે આપણે રોસ્ટ કરવાનું છે. અને મીઠું, સૂંઠ પાવડર અને જાયફળ પાવડર આપણે હમણાં એડ નથી કરવાનું. પહેલાં આને આપણે સતત હલાવતા રહીને સ્લો ફ્લેમ ઉપર શેકી લઈએ. તમે જોઈ શકો છો કે 1.5 થી 2 મિનિટનો મને સમય લાગ્યો છે સ્લો ફ્લેમ ઉપર અને આમાંથી સરસ સ્મેલ આવવા લાગી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ બધા જ ખડા મસાલાને એક પ્લેટમાં કાઢી લઈશું અને એ પછી આપણે એને ઠંડા કરી લઈશું. બધું જ સારી રીતે ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે અંદર સૂંઠ પાવડર, મીઠું અને જાયફળ પાવડર પણ એડ કરી દઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સરના જારમાં એડ કરીને પીસી લેવાની છે. તો એક મિક્સર જાર અહીંયા મૂકી દઈએ અને બધી જ વસ્તુ જ્યારે ટોટલી ઠંડી થાય પછી જ આપણે એને પીસવાનું છે, ગરમમાં નથી પીસવાનું. તમે જોઈ શકો છો કે મેં બધું જ પીસીને એકદમ બારીક પાવડર બનાવી લીધો છે અને ખૂબ જ સરસ સુગંધ આવે છે આ મસાલામાંથી. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. એકદમ બારીક પીસવાનો છે આને. તો આ પ્લેટ મેં મૂકી દીધી છે, જેમાં આપણે આ ગરમ મસાલો કાઢી લઈએ. તો આપણો ગરમ મસાલો બનીને તૈયાર છે. તમે આને એરટાઇટ કાચની બરણીમાં ભરીને પૂરા 1 વર્ષ સુધી રાખી શકો છો. પણ જ્યારે પણ તમે એને યુઝ કરો તો એમાં ભીની ચમચી એડ નથી કરવાની, નહીં તો એ મસાલો ખરાબ થઈ જશે. અને જો તમે સિઝનમાં અને વધારે ક્વોન્ટિટીમાં બનાવીને સ્ટોર કરવા માંગો તો પણ કરી શકો છો. કોઈપણ રેસીપીમાં તમે આને એડ કરી શકો છો. પણ મેં જે ટેબલ સ્પૂન અને ટીસ્પૂનનું મેઝરમેન્ટ બતાવ્યું એ તમારે પ્રોપર ફોલો કરવું પડશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઈબ બટનની બાજુવાળું બેલ આઇકન પણ દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.